विधानसभाना युवान अने जोशीला धारासभ्य कही दो ने धारासभ्य श्री सुरेश भाई आई के जाडेजा जी लोकसभाना सांसद डॉक्टर किरीट भाई अने परेश भाई शहर अध्यक्ष श्री राकेश भाई इंचार्ज अने पूर्व धारासभ्य अने टूरिज्मना चेयरमैन भाई श्री कमलेश भाई शहरना मेयर बेन श्री मीनाक्षीबेन सौ धारासभ्यश्रीओ पार्टीना सौ कार्यकर्ता भाईओ बहनों अने पदाधिकारीओ आम तो मारे कशुं तमने कहेवानुं नथी एवुं छे कई बाकी राख्युं छे कशुं बाकी रह्युं नथी एवुं छे एक ज काम करवानुं छे एक लाख करता वधु मतों प्राप्त करवाना बस अमारा घाटलोडिया विधानसभानो रेकॉर्ड तमे ब्रेक कर दो 1,10,000 करवी पड़े अने एमां अघरू छे ज नहीं भाई नक्की कर्युं हतुं के मने 50 मतदारो आप्या छे तो 50 मतदारोमांथी ए ज कार्यकर्ता लई जाय अने मतदान करावे એ જ પરિણામ હતું બાકી બીજું કઈ અમે કોઈને બધા નામ જમાડી દીધા હોય નામ પેલું આમ આપી દીધું એને બધું કશું હતું જ નહીં એવું અને સૌથી ઓછામાં ઓછા ખર્ચે આ વિધાનસભા અમે જીત્યા હતા કોઈએ મારી પાસેથી એક રૂપિયો નથી લીધો કાર્યકર્તાએ નથી કોઈએ નાસ્તાની માગણી કરી ક્યાંક કરાવી હશે તો એમણે કરાવી હશે અને એવા તપશ્ચર્યા કરીને કાર્યકર્તાઓએ ઘાટલોડિયા વિધાનસભાનું કામ કર્યું હતું કારણ કે હું તો બીજે ફરતી હતી બીજી વિધાનસભાઓમાં બીજી લોકસભાઓમાં બધા ફરતા હતા મિત્રો અહીં આજે હું બીજી વાત કરીશ તમને નરેન્દ્રભાઈ આપણે બધા જ જાણીએ છીએ એમને મિત્રો પણ વર્ષોથી આપણે એક બાબત સાંભળતા હતા આપણે ભાષણોમાં પણ કહેતા હતા કે 21મી સદી એ ભારતની સદી છે સાંભળીએ છીએ ને આપણે અને આપણે અનેકના પ્રવચનોમાં પણ સાંભળતા હતા કે 21મી સદી એ ભારતની સદી છે ભારત એ વિશ્વની મહાગુરુ બનશે આ પણ આપણે સાંભળતા હતા જે રીતે નરેન્દ્રભાઈ છેલ્લા 3 મહિનાથી દેશનું શાસન ચલાવી રહ્યા છે અને વિદેશ પ્રવાસ કરીને જાપાન હોય ચાઇના હોય નેપાળ હોય ભૂતાન હોય અને હવે અમેરિકા જવાના છે જે રીતે એમણે આખા વિશ્વની અંદર જે વાતાવરણ બનાવ્યું છે અને પોતાની ઇમેજ ઊભી કરી છે પોતાના વિચારો પ્રજા સમક્ષ વિશ્વ સમક્ષ મૂક્યા છે એના આધારે હું ચોક્કસ ખાતરીપૂર્વક કહી શકું કે હવે ભારતને વિશ્વગુરુ બનવામાં કોઈ વાર નહીં લાગે મિત્રો આ તો બધા ફાસફૂસિયા હતા એરપોર્ટ ઉપર કોઈ લેવાનું હતું આવતું અને વિશ્વના મંચ ઉપર કોઈ પૂછતું પણ નહોતું એવી સ્થિતિમાં આપણો દેશ આટલા વર્ષો સુધી પસાર થયો જે રીતે નરેન્દ્રભાઈએ જાપાન યાત્રા કરી તમે બધા ટીવીમાં જોતા હશો સામાન્યતઃ વિશ્વમાંથી કોઈ પણ દેશનો વડો પ્રધાન યા પ્રેસિડેન્ટ એ કોઈ બીજા દેશમાં જાય ત્યારે એ દેશની રાજધાનીની અંદર એ દેશનો વડો પ્રધાન યા રાષ્ટ્રપતિ સન્માન અને સ્વાગત કરવા માટે આવે આ તો સમજાય છે ને એટલે જાપાન ગયા તો જાપાનમાં ટોકિયોમાં નરેન્દ્રભાઈ ઉતરે ત્યારે જ ત્યાંના પ્રેસિડેન્ટ એમને સન્માન કરવા માટે આવે નરેન્દ્રભાઈ પહેલા ટોકિયો ગયા ક્યાં ગયા ક્યોબો ક્યોપો કે કોપો ને ક્યોટો એક નાનું શહેર વારાણસી જેવડું નરેન્દ્રભાઈ ત્યાં જાય અને જાપાનનો વડો પ્રધાન ટોકિયો છોડીને
क्योटो में जाइने स्वागत करे आ शू बतावे मन बताओ आ शू बतावे ए भारत में जे रीते मतदान थयुं अने बे तृतीयांश बहुमती साथे एक स्टेबल गवर्नमेंट बनी एनु ये कारण छे मित्रो। पहला 20-22 जेटली पार्टीओ भेगी मळे अने ए शासन चलावे कोई इमेज ना होय विश्वना देशों में कोई निर्णय न थई शके कोई नीति विषयक निर्णय न करी शकाय भारत नो प्रतिनिधित्व पण न करी शके एवी स्थितिमां वर्षोना वर्षो सुधी आपणो देश अटवायतो रह्यो। अने आ पहली वार बन्यो छे के जापान जेवा देशना वडाप्रधान पण एमने टोकियो छोड़ीने बीजा स्थान उपर एमनु सन्मान करवा जाए। एटलुं नहीं, त्यांना बे मंदिरोनी अंदर ज्यारे दर्शन करवा माटे नरेन्द्रभाई गया त्यारे जापाननो वडाप्रधान पण त्यां साथे रहेशे दर्शन करवा माटे। क्या आपणे तो आटला वर्षोमां सांभळ्युं नथी भाई आ बधी आवुं। અને હવે અમેરિકા રાહ જુએ છે કે ત્યારે મોદી સાહેબ આવે, ક્યારે મોદી સાહેબ આવે છે, એ તો આપણને વિજય નહોતા આપતા એવું જ હતું। નરેન્દ્રભાઈ તો કોઈ વિઝા માગ્યા જ નથી ભાઈ, અરજી એ નહોતી કરી પણ છતાંય ચાલતું હતું અમેરિકા વિઝા, અમેરિકા અને વિઝા ત્યાંના લોકો પણ એના અધિકારીઓ પણ બોલ્યા કરે અમે નહીં આપીએ આમ છે તેમ છે। આજે બે બાબતો એમને ડિક્લેર કરવી પડી અને એ કે આપણા વડાપ્રધાનને અમેરિકા આમંત્રણ આપે કે આપ અમેરિકાના પ્રવાસે આવો અને નરેન્દ્રભાઈ 27-28 અમેરિકા જવાના છે મિત્રો। અને બીજું, એમના વિદેશ મંત્રી અહીં આવ્યા અને એટલે પેલું ભરપૂર બધું ચાલતું હતું ને કે નરેન્દ્રભાઈએ ગોધરાકાંડ ફલાણું ઢીંગણું એમને એમ કહી દીધું કે તદ્દન બધી જ બે બુનિયાદ વાતો હતી અને બધી નરેન્દ્રભાઈથી અમે દૂર કરી દઈએ છીએ મિત્રો। આ આ એમને એમ નથી થતું મિત્રો। તો આવો એક વ્યક્તિ આપણા ગુજરાતના, હવે ભાઈઓ બહેનો આપણે નરેન્દ્રભાઈને કોઈ રાજ્યના નેતા નથી રહ્યા, એટલું નહીં કોઈ દેશના એટલે રાષ્ટ્રના પણ નેતા નથી રહ્યા, પણ એક વિશ્વ માનવ બની ચૂક્યા છે એ આપણા માટે ગૌરવની બાબત છે। અને એમણે એટલું બધું વાતાવરણ ઊભું કર્યું છે બધાઓને મળી મળીને વિચારો વ્યક્ત કરીને કે દુનિયાના દેશોના વડાપ્રધાનો હોય કે રાષ્ટ્રપતિ હોય એમને એમનો એક અનુભવ એમણે કહી દીધો છે કે હવે ભારતને પૂછ્યા વગર કોઈ નીતિ વિષયક નિર્ણયો કોઈ નહીં લઈ શકે, આ એમણે કહી દીધું આખા વિશ્વના દેશોને મિત્રો। બીજો, આપણી સંસ્કૃતિ અને આપણા સંસ્કાર, ચાર દિવસ પહેલા જમ્મુ કાશ્મીરમાં પૂર આવ્યું તમે બધા જાણો છો, ટીવીમાં ભયંકર હોનાર જ છે, 2500 કરતા પણ વધારે ગામડાઓ પાણીની અંદર ડૂબી ગયા છે એમ કહીએ તો ચાલે, 10-10 ફૂટ પાણી શ્રીનગરમાં જમ્મુમાં વગેરેમાં ભરાયા છે। નરેન્દ્રભાઈ પણનો વિચાર કર્યા વગર સીધા જ જમ્મુ કાશ્મીર પહોંચ્યા, જમ્મુ કાશ્મીરમાં જઈને બધા અધિકારીઓની સાથે તાત્કાલિક મીટિંગ કરીને આખી આર્મીને ઉતારી, ત્યાં એનડીઆરએફને ત્યાં ઉતારી અને બધાઓને કામ કરતા કરી દીધા મિત્રો ત્યાં। આ કામને જોઈને પેલો બફાટ કરતા દિગ્વિજયસિંહ, એમના શબ્દો તો સાંભળતા હતા ને તમે, હવે એટલા ડાયા થઈ ગયા નરેન્દ્રભાઈના કાલે વખાણ કરવા માંડ્યા, કારણ કે મોદીએ સારું કામ કરી દીધું એમ કહે છે, તાત્કાલિક બધું મોકલી દીધું, તાત્કાલિક બધી વ્યવસ્થા ઊભી કરી દીધી। આજે 3 જ દિવસના ટૂંકા ગાળામાં 75,000 કરતા વધારે માનવીઓને બચાવવાનું કામ આપણી આર્મી અને એનડીઆરએફ મિત્રો કર્યું છે। 1,000 કરોડ રૂપિયાની જાહેરાત એમણે કરી કે અમે આટલી મદદ જમ્મુ કાશ્મીરને કરીશું મિત્રો। અને આપણને પણ સૂચના મળી કે ગુજરાત કાંઈક મદદ કરે, ખાસ કરીને ફૂડ પેકેટ, અને આપણે તેમાં માહિર છીએ ફૂડ પેકેટો મોકલવામાં। અને એટલે 11 વાગે ગઈકાલે 11 વાગે મને મેસેજ મળ્યા કે 1,00,000 ફૂડ પેકેટ તાત્કાલિક મોકલી આપો, તો આપણે રાત્રે દસ વાગે સ્પેશિયલ એરક્રાફ્ટ જમ્મુ પહોંચી ગયું અને ત્યાં 1,00,000 ફૂડ પેકેટ આપ્યા। આજે સવારે 9 વાગે સુરતથી 1,00,000 ફૂડ પેકેટ મોકલી આપ્યા
आवती काले पण राजकोट तरफ थी जशे। पांच दिवस सुधी आपणे कह्युं छे के मैं पांच दिवस सुधी 5,00,000 फूड पेकेट अमे मोकली आपीशुं अने त्यार पछी पण आवश्यकता होय तो अमे आ बधुं काम माटे तैयार छे अने 5 करोड़ रूपियानी सहाय एनो चेक जम्मू कश्मीरना मुख्यमंत्रीशीना राहत फंडनी अंदर आपणे आपवानुं काम कर्युं। मित्रो आपणे बधा जाणीए छीए जम्मू कश्मीर होय કે સુનામીની લહેર કહેર આવી હોય, તામિલનાડુ હોય, ઓરિસ્સા હોય, બિહાર હોય, માનવી કોઈ પણ હોય, માનવી કોઈ પણ હોય, જાત કોઈ પણ હોય, જ્ઞાતિ કોઈ પણ હોય, પરંતુ જ્યારે આપત્તિગ્રસ્ત વિસ્તારોમાં જ્યારે હજારો માનવીઓ ફસાયેલા હોય, બાળકો ફસાયેલા હોય, માતાઓ ફસાયેલી હોય, ત્યારે આ બધું જોયા બાજુ પર મૂકીને એક માનવતાની દ્રષ્ટિએ આપણે સૌને મદદ કરવી જોઈએ। આ નરેન્દ્રભાઈના સંસ્કાર છે મિત્રો। એ જન્મુ કાશ્મીરમાં જોયું નથી ભાઈ કોણ છે ને શું છે, પણ આપણી ફરજ બને છે, આપણા સંસ્કાર છે, આપણી સંસ્કૃતિ છે કે માણસ ગમે તે હોય પણ જ્યારે આપત્તિમાં આવે ત્યારે એનો હાથ પકડી અને બહાર કાઢવાની જવાબદારી સૌની સાથે બને છે મિત્રો। અને એ કામ આજે નરેન્દ્રભાઈ મોદી સાહેબ કરી રહ્યા છે। મને ઘણા બધા પત્રકારો પૂછતા હોય છે નરેન્દ્રભાઈ જેવું કામ કરતા હતા એવું તમે કરી શકશો એમ। મેં કીધું ભાઈ આવતા 50 વર્ષમાં નરેન્દ્રભાઈના પેંગણામાં પગ મૂકી શકે એવું માનવી પાકવાનો નથી, બસ તમે હું કામ આવા પ્રશ્નો મને પૂછા કરો છો, બતાવો જો કોઈ આવતા 50 વર્ષમાં કોઈ આવી વ્યક્તિ દેશની અંદર કોઈ કોઈ પાર્ટીમાં ઊભી થાય એવું કોઈ લાગે છે તમને? પછી કુદરત કરે ને વળી કોઈ આવી જાય તો ખબર નહીં, બાકી આજે તો કોઈ છે નહીં। અને એટલા માટે મહેરબાની કરીને આવા કમ્પેરિઝ કરવાનું બંધ કરી દો, કમ્પેરિઝન કરવાનું તમે બધા બંધ કરી દો મિત્રો। આજે લાલ ચોક બતાવતા હતા અને અહીં પણ કોઈએ લાલ ચોક યાદ કર્યો, સુરેશભાઈએ, સોરી પરેશભાઈએ, પરેશભાઈના નાટકો હું બહુ જોઉં છું એટલે અમને હવે એકાદ નાટક જોવાનો મોકો આપજો, વિદેશમાં સ્પેશિયલ મજા આવે એવું હોય છે એમને। અને કોમેડીની સાથે સાથે એમાં સંસ્કાર હોય, સંસ્કૃતિ હોય છે અને શીખ મળે એવું હોય છે એની અંદર એવું છે। તો લાલ ચોક, અને આજે લાલ ચોકમાં 10 ફૂટ પાણી ભરેલા છે મિત્રો, 10 ફૂટ પાણી। એટલે અમે ગયા ત્યારે મને લાલ ચોક અત્યારે બધું યાદ છે કે કેવો લાલ ચોક હતો એવું છે, ને આજે ત્યાં 10 ફૂટ પાણી ભરાયેલા છે અને કાકલુદી કરતા લોકો પોતાને મદદ મળે એના માટે ટીવીમાં વગેરેમાં પોતાના ઇન્ટરવ્યુ આપતા હોય છે મિત્રો। તો આપણી આ ફરજના ભાગમાં બધું આવે છે અને આપણે કરતા રહ્યા છે, ભવિષ્યની અંદર આપણે કરતા રહીશું। બીજી એક બાબત આપણે જાણીએ છીએ કે નરેન્દ્રભાઈ પોતાની ભેટ સોગાદો એ સરકારમાં જમા કરાવતા હતા, સરકારમાં જમા કરાવ્યા પછી એનું લીલામ થતું હતું, એમાંથી મળતી રકમ એ તોશાખાનામાંથી એટલે લીલામ થાય ને ત્યાર પછી સરકારમાં એ રકમ જમા થતી હતી અને દીકરીના શિક્ષણ પાછળ એ ખર્ચ આપણે કરતા હતા। મેં પણ એ સિલસિલો ચાલુ રાખ્યો છે, મને મળતી ભેટ સોગાદો આ હું પહેલીવાર બહાર બોલું છું, 3 મહિનાની બધી આપી જ દીધી છે, તોશાખાનામાં જમા થાય છે એનું પણ લીલામ થશે અને એની કન્યા શિક્ષામાં આપણે વાપરીશું। પણ કેવું છે મારે જુદું મિત્રો, નરેન્દ્રભાઈ ગુજરાતમાં 13 વર્ષ સુધી ગુજરાત સરકાર ચલાવી મુખ્યમંત્રીના નાતે, અને પછી જ્યારે પોતે આ બધું છોડીને દિલ્હી જતા હતા અને એમની શપથવિધિ વગેરે હતી ત્યારે તમારાથી ઘણા બધા એરપોર્ટ ઉપર હશે એવું છે। મને 4 દિવસ પછી ખબર પડી કે નરેન્દ્રભાઈના બેંક એકાઉન્ટની અંદર જેટલી પણ રકમ હતી એ બધી જ રકમ નરેન્દ્રભાઈ ગુજરાત સરકારને આપતા ગયા મિત્રો। આ મારે તમને કહેવાનું હતું એવું છે, 25 લાખ રૂપિયાની બચત એમના એકાઉન્ટની અંદર હતી એનો ચેક અમારા ચીફ સેક્રેટરીના હાથમાં મૂકીને ગયા અને કહીને ગયા કે આ જે ચેક છે એનું એક નવું ટ્રસ્ટ બનાવજો અને એ ટ્રસ્ટમાં રકમ જમા થાય અને બીજા લોકો આપે તો એ રકમ પણ એમાં જમા કરજો અને એ જેનું વ્યાજ જે આવે એ વ્યાજ ક્યાં વાપરવાનું, તો ગુજરાત સરકારનો નાનામાં નાનો વર્ગ 4 નો કર્મચારી
અને એ કર્મચારીના જે સંતાનો હોય એ સંતાનોના અભ્યાસ માટે આ રકમ વાપરવાની છે મિત્રો. આ બહુ બહુ બહાર નથી આવી ગયું છે. આપણે એનું ટ્રસ્ટ પણ બનાવી દીધું, નમો ટ્રસ્ટ બનાવ્યું છે, અને એના ટ્રસ્ટી તરીકે રાજ્યના મુખ્યમંત્રીની નિયુક્તિ કરી છે, અને સીએસ અને એક ત્રીજા જીએડીના અગ્ર સચિવ એમ પરમેનન્ટ આ વધાર્યું છે. કાલે બીજું કોઈ હશે તો એ એના ચેરમેન અથવા તો અધ્યક્ષ બનશે. પણ કહેવાનું મારું એ છે મિત્રો, એક વ્યક્તિ પોતાનો સમય શક્તિ આવડત એ બધું જ ગુજરાતના વિકાસ માટે એમણે હોમી દીધું, આપી દીધું. પણ જતા જતા જે કઈ રકમ 5-25 લાખ રૂપિયા બચ્યા હતા એ પણ અહીં મૂકીને ગયા, દિલ્હીમાં પોતાની સાથે કશું જ નથી લઈ ગયા. આ પવિત્રતા કેટલી છે, અને રાજ્યના બાળકો માટે એમને કેટલી લાગણી છે, અને એમાં પણ સૌથી વધુ ને વધુ સેવા કરતો વર્ગ, સૌથી ને સૌથી વધારે ગરીબ વર્ગ, અને એના બાળકો આગળ આવે એના માટે જે પોતે વિચાર કર્યો અને આ બધું ફંડ આપતા ગયા એ આપણા માટે એક સમજવાની અને ગળે ઉતારવાની બાબત છે મિત્રો. તો આપણા જે કોઈ મહાન નેતાઓ, મહાન કાર્યકર્તાઓ, નેતૃત્વ કરનાર વ્યક્તિઓના જીવનમાંથી આપણે જે કોઈ શીખવાનું હોય તો આ બધું શીખવાનું છે મિત્રો. આ બધું શીખવાનું હોય છે કે આપણે એમાંથી શું લઈ શકીએ, આપણે આપણા જીવનમાં શું ઉતારી શકીએ. ચૂંટણીઓ તો આવશે ને જશે મિત્રો, આજે ચૂંટણી આ છે તો આવતા એક વર્ષ પછી મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી આવશે, એના વળી પછી બધા એક વર્ષ પૂરું થશે એટલે વળી પાછી વિધાનસભાની ચૂંટણી આવશે. તો ચૂંટણીઓ તો આવશે ને જશે, પણ આપણે આની અંદર રહીને શું શીખ્યા, શું મેળવ્યું, શું આપ્યું એ આપણા માટે મહત્વનું છે મિત્રો. સુરેશભાઈની વાત તદ્દન સાચી છે મિત્રો, મેં વર્ષોથી એમના કામ કરતા જોયા છે. નાનામાં નાનું કામ કરવામાં જરા પણ ક્ષોભ નથી થયો મિત્રો. ઘણી વખત આપણને એમ થાય કે ભાઈ હું ધારાસભ્ય છું અને આ નીચે પડ્યું છે તો આપણે એમ કે જરા ઉપાડી નહીં મૂકજે, પણ આપણે નથી કરી શકતા મિત્રો. અને મેં જોયું છે કે એક વખતે કોઈ પદ પોસ્ટ આપણને મળી જાય છે ત્યારે આપણી મૂળ સ્થિતિ આપણે ભૂલી જતા હોઈએ છીએ. આપણે ક્યાંથી આવ્યા, કેવી રીતે આવ્યા, કોણે આગળ કર્યા, કેટલા લોકોએ આપણને મદદ કરી, કેટલા લોકોએ આગળ લાવવા માટેનો પ્રયાસ કર્યો, એ બધું આપણે ભૂલી જતા હોઈએ છીએ મિત્રો. પણ એ બધું જો યાદ રાખીએ તો પ્રોબ્લેમ કશો આવતો નથી. આવું આપણે એમ કહીએ કે રાતના 12 વાગે પણ તમે ઘરે આવી શકશો, પણ સવારે 8 વાગે ના બેસવા દઈએ તો શું કરવાનું? સવારે 8 વાગે જાગ્યા હોય તો પેલો મળે ને મિત્રો. કામ કરવું બહુ કઠિન હોય છે, બોલવું બહુ સહેલું હોય છે, અને એટલા માટે બોલેલું પાળો એ જીવનની અંદર એક મંત્ર બનવો જોઈએ. અને ચૂંટાયા પછી જે કામ આપણે કરતા રહેતા હતા એમાં કોઈ ફેર ન પડવો જોઈએ. એવું છે, અહીં બેઠા કે અહીં બેઠામાં ફેર છું, પણ એ ફેર આપણા મનમાં ઘર કરી ગયેલો છે કે મને જોડે ના બેસાડ્યો, મને દૂર બેસાડ્યો, હું ધારાસભ્ય, હું MP, હું મંત્રી, હું આ. જ્યાં બેસો ત્યાં એક કાર્યકર્તાના રૂપે બેસવાનું છે. આપણે કાયમ માટે કાર્યકર્તા છીએ. ધારાસભ્ય ને MP તો મળ્યું તો ઠીક છે, નહીતર ગયું. કાર્યકર્તામાંથી કોઈ આપણને હટાવી નથી શકવાનું મિત્રો, એવું છે. એ મહત્વનું છે આપણા માટે. એવું છે, મુખ્યમંત્રી સોરી પ્રધાનમંત્રી જનધન યોજના, નરેન્દ્રભાઈના શાસનને 2 મહિના થયા અને તરત જ આ ટોળકી બધી બોલવા માંડી, મોદી વચનો બહુ આપ્યા, એક પણ વચન પાળ્યું નથી. આવું છે, જવાબ આપે, જવાબ આપે, જવાબ આપે. ભાઈઓ, જેમણે 60-60 વર્ષ ગુજરાતનું શાસન કર્યું, 60-60 વર્ષ સુધી ગુજરાતનું શાસન કર્યું, એ કોંગ્રેસે કોઈ દિવસ દેશની પ્રજાને પોતાનો હિસાબ આપ્યો તો? આપ્યો તો ના. અને હવે 2 મહિનાના શાસનના હિસાબ માંગવા માટે નીકળ્યા છે.
એમને કોઈ અધિકાર જ નથી નરેન્દ્રભાઈ મોદીના બે મહિનાના શાસનનો હિસાબ માગવાનો એમને અધિકાર નથી. તમે આજ સુધીમાં કોઈ હિસાબ નથી આપ્યો, પરંતુ નરેન્દ્રભાઈએ માત્ર 3 મહિનાની અંદર, 2 મહિનાની અંદર જે કોઈ કામ કર્યા એ પ્રજા સમક્ષ છે. મિત્રો, આપ કલ્પના કરો કે 15મી ઓગસ્ટે દિલ્હીના ચોકની અંદરથી પોતે પ્રવચન કરે નરેન્દ્રભાઈ, અને એમ કે આ દેશની અંદરની એક કે એક વ્યક્તિના નામે બેંકમાં એકાઉન્ટ હોવું જોઈએ અને એકાઉન્ટ આપણે ખોલાવીશું. જ્યારે બોલ્યા હશે ત્યારે તો બધાને એમ લાગતું હશે કે કરોડો એકાઉન્ટ ખોલવાના છે. આજે એક બેંકમાં જઈને તમે એકાઉન્ટ ખોલાવવા માટે જાઓ ત્યારે પેલું લાવો, પેલું લાવો, પેલું લાવો, 500 રૂપિયા મૂકો, 1000 રૂપિયા મૂકો, તો અઠવાડિયું નીકળી જાય છે એકાઉન્ટ ખોલવામાં. અને આ કરોડો કરોડો લોકોના બેંક એકાઉન્ટ કેવી રીતે ખોલાશે એની ચર્ચા હતી મિત્રો. અને જ્યારે ખબર પડી કે 28મી તારીખે પૂરા દેશની અંદર 65,000 સ્થાનો ઉપર પ્રધાનમંત્રી જનધન યોજનાનું અમલીકરણ કરવા જઈ રહ્યા છીએ, ત્યારે આશ્ચર્ય થયું કે આટલા બધા એકાઉન્ટ આટલા સમયમાં કેવી રીતે ખોલાઈ ગયા. આપ વિચાર કરો કેટલું પ્લાનિંગ કર્યું હશે. 15મી ઓગસ્ટે જાહેર થાય, 28મી ઓગસ્ટે જનધન યોજનાનું અમલવારી થાય, માત્ર 12 દિવસની અંદર કે 13 દિવસની અંદર લાખો એકાઉન્ટ ખોલાય. ગુજરાતમાં 1,12,00,000 એકાઉન્ટ ખોલવાના હતા મિત્રો. માત્ર આટલા સમયગાળાની અંદર 86,00,000 બેંક એકાઉન્ટ ખોલાઈ ગયા 28મી ઓગસ્ટ સુધીમાં, અને બાકીના 36,00,000 આપણને સમયમર્યાદા આપી હતી 31 માર્ચ સુધીમાં બધા આખા દેશના બધા ખોલાઈ જવા જોઈએ. પણ આપણે નિર્ણય કર્યો કે આપણે 31 માર્ચ સુધી રાહ નથી જોવી, કારણ ગુજરાત એ નરેન્દ્રભાઈ મોદીનું છે. એમને 1 મહિના પહેલા બતાવી દેવું જોઈએ કે અમે જલ્દી કામ કરી દઈશું. અને આપણે નક્કી કર્યું કે 31મી ડિસેમ્બર સુધીમાં ગુજરાતના બાકીના 36,00,000 એકાઉન્ટ, બેંક એકાઉન્ટ ખુલી જશે. મિત્રો, આપ કલ્પના કરી શકો છો. બધાને એમ થયું કે હવે આ બેંક એકાઉન્ટ તો ખોલ્યા, પણ પછી આગળ શું? તો નરેન્દ્રભાઈની કેવી કલ્પનાઓ છે કે સામાન્યમાં સામાન્ય માનવીને પણ પોતાની નાની નાની જરૂરિયાત માટે જે પૈસા લેવા માટે શાહુકારો પાસે જવું પડે છે એ ન જવું પડે, એટલા માટે એના ખાતાની અંદર 5,000 રૂપિયા આવતા 2 મહિનાની અંદર મુકાઈ જશે. મિત્રો, 5,000 રૂપિયા નાનામાં નાના માનવીને કેટલા રૂપિયાની જરૂર પડે? ભાઈ, શાકભાજી લેવી હોય તો કદાચ 200 રૂપિયાની જરૂર પડે, તો 11 વાગે બેંકમાં જાય, 200 રૂપિયા ઉપાડી લાવે, જઈને શાકભાજી લઈ આવે, સાંજે વેચી મારે, અને બીજે દિવસે જઈને 5-25 રૂપિયા બચત થઈ હોય તો મૂકી આવે, અને બીજા પૈસા વધારાના હોય તો લઈ આવે, અને એ પણ માત્ર 4% વ્યાજથી. મિત્રો, આ શાહુકારોએ જે રીતે પ્રજાનું શોષણ કર્યું છે એ શોષણની અંદરથી સામાન્ય સામાન્ય પ્રજાની મુક્તિ અપાવવા માટેનો એક સારામાં સારો રસ્તો એટલે પ્રધાનમંત્રી જનધન યોજના. મિત્રો, હવે એ જ બેંકની અંદર, એ જ એકાઉન્ટની અંદર 1,00,000 રૂપિયાનો વીમો મળશે એ લોકોને. અકસ્માત થયો અથવા કાંઈ પણ થયું તો 1,00,000 રૂપિયાનો વીમાની રકમ એની અંદરથી સીધી મળી જશે, કોઈ કાગળિયાત નહીં એવું છે, પેપરલેસ વર્ક. અને બીજા 30,000 રૂપિયા જીવન વીમો એમને મળવાનો છે. મિત્રો, તો આ આ પ્રકારનું આખું આયોજન આખા દેશની અંદર અધિકારીઓ પાસે કરાવવું અને પરિણામ મેળવવું એ નરેન્દ્રભાઈ જેવી વ્યક્તિઓ જ કરાવી શકે. બાકી એકાદ એકાઉન્ટ ખોલાવતા આપણને આંખે પાણી આવે છે, આપણે જોઈએ છીએ. 1 રૂપિયો કોઈની પાસેથી લેવાનો નથી, કડક સૂચના. એના બેંક ઓફિસરો 1 રૂપિયો છોડે આપણને, 25 પૈસા હોય તો એ નીચે લખે 25 પૈસા, 100 રૂપિયા અને 25 પૈસા, 25 પૈસાનું વ્યાજ ગણે આપણે. એવી સ્થિતિની અંદર આ યોજનાની અમલવારી થઈ છે એ આપણા માટે ખૂબ અગત્યની, એટલા માટે છે કે ગરીબમાં ગરીબ માણસ ધીરે ધીરે કરીને ઉપર આવવાનો છે. અને બેંકનું એકાઉન્ટ હોય ને એનું કાર્ડ સરસ મજાનું આપ્યું છે, એટલે પાસપોર્ટ જેવું. કોઈ ગરીબ માણસ અને માનો કે હું અને એક બેન આવી, માથે ઓઢ્યું છે, બિચારી એકદમ ગરીબ છે,
તો એ પણ બેંક એકાઉન્ટ નો આ પાસબુક જુએ છે ને એ જુએ છે ને એમ કહે છે તમારી પાસે છે ને એ મારી પાસે પણ છે, બંને ના સરખા ગણે છે કે તમારી પાસે જે છે ને બતાવો છો ને એ જ મારી પાસે પણ છે. એટલે આ એક સમાનતાની ભાવના પણ આ એક ગરીબ પરિવારની અંદર ઊભી કરવાની જરૂરિયાત છે કે તમે જે રાખો છો એ મારી પાસે પણ છે. ભલે તમારામાં 5 લાખ રૂપિયા હશે પણ મારી પાસે 5000 તો છે જ, એની અંદરથી હું મારું ઘર ચલાવીશ. મિત્ર એવું છે, આવી અનેક પ્રકારની યોજનાઓ બની રહી છે મિત્રો, આ બધાઓનો લાભ આપણને થવાનો છે. મેટ્રો ટ્રેન હવે થોડાક જ સમયની અંદર પૂરું થઈ જશે, આપણે કામનો આરંભ કરીશું. બુલેટ ટ્રેન અમદાવાદથી નીકળો એટલે 4 જ કલાકમાં મુંબઈમાં. આ બુલેટ ટ્રેન પણ જાપાનના લોકો સહયોગ કરીને આપણને મદદરૂપ થવાના છે આની અંદરથી એવું છે. અને એટલે સ્માર્ટ સિટી હોય કે સોલર પાવર 10,000 મેગાવોટ ઊભો કરવાનું હોય, આ બધાની અંદર જાપાન સરકાર આપણને મદદરૂપ થઈ રહી છે મિત્રો એવું છે. અને એટલા માટે ભવિષ્ય ઉજળું છે અને દેશનો વિકાસ થાય એટલે એની અંદર ગુજરાતનો વિકાસ સમાયેલો જ છે. નહીં તો આપણને એમ ના થાય કે ભાઈ હવે તો ગુજરાતના નરેન્દ્રભાઈ આપણને 2 વધારે આપે, સૌને મળે એ આપણને મળે, વિશેષ કાંઈ ન માગવું જોઈએ મિત્રો. અને એટલે ગુજરાતનો વિકાસ એ ભારતના વિકાસની અંદર સમાયેલો જ છે. અને ભાઈ મોસાળમાં માં પીરસનારી હોય તો થોડુંક તો નાખે કે ના નાખે, એવું છે માગવાનું કાં હોય, એવું છે માગવાનું હોય એમ કહીએ કે તું થોડી ખાંડ વધારે નાખ કે ઘી વધારે નાખે, નાખે જ ભાઈ, ખબર જ હોય લોહી હોય આપણું બધાનું તો એ ક્યાં જવાનું હતું, એવું છે. આવા એક વિશ્વ માનવ વ્યક્તિ આ મણિનગર વિધાનસભામાંથી ચૂંટાઈને ગયા 3-3 ટર્મ સુધી. તમે બધાએ ખૂબ કામ કર્યું છે આ બધા સમયે, લોકસભા હોય કે વિધાનસભા હોય કે કોર્પોરેશન હોય, એડી ચોટીનું જોર, રાત દિવસ તડકો છાંયડો વરસાદ કશું જોયા વગર કાર્યકર્તાઓ જે રીતે કામ કરી રહ્યા છે, મને પૂરી શ્રદ્ધા અને વિશ્વાસ છે આ બધાના ઉપર કે ભાઈ સુરેશને સૌથી વધુ લીડથી આપણે જીતાડીને લઈ આવીએ મિત્રો. અને 16મી તારીખે નરેન્દ્રભાઈ દેશના વડાપ્રધાન બનીને પહેલીવાર એરપોર્ટ ઉપર આવતા હોય 4 વાગે ત્યારે આપણો થનગનાટ કેટલો હોય, એવું સત્કાર કરવા માટે પહોંચી જજો ત્યાં બધા સત્કાર કરવા માટે. અને ત્યાર પછી કમલમમાં એક મીટિંગ છે નરેન્દ્રભાઈના સાથે, અને ત્યાર પછી બીજા આગળના સરકારી કાર્યક્રમો વગેરે 17મીએ છે. 17મી તારીખે આપણું સૌભાગ્ય છે, 17મી તારીખે બરાબર 2:30 વાગે ચીનના પ્રેસિડેન્ટ અમદાવાદ એરપોર્ટ ઉપર ઉતરવાના છે મિત્રો. હવે ખરેખર ક્યાં જાય મને કહજો, દિલ્હી જાય ને, ગુજરાતમાં કોઈ આવે? પણ નરેન્દ્રભાઈ એમને ખેંચી લાવે, તમારું ગુજરાત પહેલા આવવું પડે ભાઈ. અને એમણે હા પાડી કે હું પહેલો ગુજરાત આવીશ, અને ત્યાર પછી 17મીએ રાત્રે દિલ્હી જશે અને ત્યાં એમનું સ્વાગત અને સન્માન થશે. આમ સામાન્ય કહ્યું આવા એક મહાન દેશ એનો વડો અને એને નરેન્દ્રભાઈ, પેલા તો વર્ષોથી વડા હશે, નરેન્દ્રભાઈ તો હમણાં 3 મહિનાથી વડા બન્યા છે, અને છતાં પણ એના ઉપર આમ પ્રભાવ કેટલો હશે કે એમના એક જ શબ્દ પોતે સ્વીકાર કરે કે હું અમદાવાદ આવીશ, બધાને મળીશ, એમઓયુ સાઈન કરશું અને ત્યાર પછી હું અહીંથી વિદાય થઈશ, એવા ચાઇનાના આવા પ્રેસિડેન્ટ આપણા ગુજરાતની અંદર આવતા હોય તો એમનું પણ એક ભવ્ય સ્વાગત થાય, આપણને શોભે એવું સ્વાગત થાય, આપણી પરંપરાઓ આપણી સંસ્કૃતિ એમને જોવા મળે એ પ્રકારનું આયોજન રાજ્ય સરકાર અને પાર્ટી સાથે રહીને કરી રહી છે. તો એ પણ તમારા ધ્યાને મેં મૂકી દીધું. તો આપણા 2 દિવસ 16 અને 17 2 દિવસ નરેન્દ્રભાઈ મોદી ગુજરાતમાં છે. અને આ પહેલું પૂછશે મણિનગરમાં કેટલા વોટ આવ્યા, પહેલું પૂછશે, એ તો પ્લેનમાં બેસે ત્યાંથી પૂછવાનું શરૂ કરશે. વડનગર પેલા વડોદરામાં કેટલું છે, નહીં સ્વાભાવિક છે ને, હોય ને એમને તો કે ભાઈ. અને એટલા માટે 17મી તારીખે નરેન્દ્રભાઈનો જન્મદિવસ હોય અને 16મી તારીખે જ્યારે અહીં આવતા હોય ત્યારે આપણે જંગી બહુમતીની લીડ સાથે નરેન્દ્રભાઈને ભેટ આપવી પડે કે લો આ 10-10 ભેટ અમે તમને આપી દીધી હોય છે. અને આની અસર હોય છે મિત્રો, પેલા 2 કે 3 સીટ લઈ ગયા લાલુ અને નીતિશ કુમાર,
એમાં તો ઓહો હો કેટલું ચલાવ્યું આ મીડિયા વાળો એને બધા ભેગા મળીને હોય, એટલું ચલાવ્યું એટલું ચલાવ્યું, જાડે મોટી ધાડ મારી દીધી હોય એમ એવું છે. આ 10 સીટનું 100% પરિણામ લાવીએ ને એટલે એનો જવાબ છે, લાલુનો અને નીતીશનો જવાબ છે મિત્રો. અને આપણે પણ મહારાષ્ટ્રમાં ચૂંટણીનો પ્રચાર કરવા જઈશું ત્યારે આમ બાયો ચડાવીશું ને, કોલર ચડાવીશું, અમે 10-10 સીટ જીત્યા છે, કેમ ના જીતા મહારાષ્ટ્ર, એટલે એમને પાનો તો ચડાવવો પડશે ને આપણે અહીં, તો પાનો કેવી રીતે ચડાવશું? આપણી વાત કરીને કે અમારું આવું જ હતું ભાઈ, તો અમે તો જીતીને આવ્યા, જુઓ આટલા મત લઈ આવ્યા. ચાલો સાથે મળીને આપણે કામ કરીએ, અને જેટલી પણ 4 રાજ્યોની ચૂંટણીઓ છે, 4 રાજ્યોની ચૂંટણીની માં આ અસર થવાની છે, જે પરિણામ આવશે ને ગુજરાતના એની અસર ત્યાં થવાની, એટલે એ પણ આપણે ધ્યાન રાખીશું. મિત્રો આપ સૌએ સ્વાગત સન્માન કર બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય ગરબી ગુજરાત.